મિત્રો આજે હું ફરી લઈને આવ્યો છું સાત મિસ્ટીરિયસ બાબતો જે તમે આજ તક નહીં સાંભળી હોય તો સૌથી પહેલી છે ક્રાઈંગ ઇઝ ગુડ ફોર યોર હેલ્થ તમે ઘણીવાર રોયા હશો અને આ તમારા સેહત માટે બેડ છે એવું તમે વિચારતા હશો પણ અસલિયતમાં રોવું આપણા શરીર માટે સારું કહેવાય કારણ કે આપણા દિલના જે ઇમોશન્સ હોય જ્યારે આપણે રોતા હોય એ બધાય બહાર આવી જાય અને ઉપરથી આપણા આંખમાં જે કચરો ભેગો થયો હોય બે વીકના એ પણ બાળમાં આવીને નીકળી જાય જેવી રીતે કોઈ બાળ બધું બેહીને વહી જાય એવી રીતે રોવું આપણા સેહત માટે સારું છે હવે આગળ વધી યુ કાન્ટ રીચ ટુ 1 મિલિયન તમે અગર હું તમને એવું ટાસ્ક કહું કે બેઠા બેઠા 1 થી 1 બિલિયન સુધી તમે મોઢાથી બોલી શકો તો તમે આ ચેલેન્જ મંજૂર કરશો અગર તમે કરશો તો તમે ખાલી 1 કલાકમાં જ 10 લાખ સુધી શાયદ બોલી શકશો પણ 1 મિલિયન સુધી તમે કોઈ દિવસ નહીં બોલી શકો અગર તમે બોલવાની ટ્રાય કરશો તો તમને શાયદ 32 યર્સ લાગી જશે 1 બિલિયન સુધી રીચ કરવામાં તો હવે આગળ વધી TONMAO is known on world. આ તો શોર્ટ ફોર્મ છે. અસલી મતલબ છે the team on moon મતલબ the flag on moon of Apollo is now white. તમે Apollo 11 બધાય પરિચિત છે કે મૂન ઉપર સૌથી પહેલા નીલ આર્મસ્ટ્રોંગ ગયા હતા અને એને ઈ સાથે સાથે એક ઝંડો લઈ આવ્યા હતા જે હતો અમેરિકન ગવર્નમેન્ટ નું અને ઈ મૂન ઉપર લગાવ્યો હતો કારણ કે છાપ બેસી જાય કે સૌથી પહેલા અમેરિકા આવ્યું હતું યહાં સોવિયત થી એ પહેલા પણ તમને ખબર છે કે ઈ ફ્લેગ જે સન અને મૂન ના જે રેડિયેશન ને કારણે જે ઘેરાઈ ગયું છે એ હવે વ્હાઇટ થઈ ગયું છે રેડિયેશન કોઈને ન છોડતું ઇન્સેક્ટ ને ન છોડતું એટલે રેડિયેશન ના કારણે એક ફ્લેગ જે યુએસ નું છે એ ગલતીથી રેડિયેશન બહુ પડી ગયું એના કારણે એ પૂરું વ્હાઇટ થઈ ગયું તમને શું લાગતું હશે યુએસ નો ફ્લેગ આજ પણ એવો જ હશે આગળ વધી વોટ ઇફ ધ ઓક્સિજન ઇન અર્થ વિલ બી ડિસઅપીયર્ડ ફોર 5 મિનિટ્સ આપણે બધાય ઓક્સિજન થી ઘેરેલા છીએ પર સૌથી વધારે નાઇટ્રોજન છે આપણી દુનિયામાં અગર ઓક્સિજન ખાલી 5 સેકન્ડ માટે વહી જાય તો તમે કલ્પના ન કરી શકો આપણી દુનિયાની શું હાલત થાય અગર ખાલી 5 સેકન્ડ સુધી ઓક્સિજન વહી ગયું તો બધી ઇમારતો પડી જશે અને જે કાર્સ હોય એના અચાનક જ એક્સિડન્ટ થઈ જશે કારણ કે હવા આપણે બધા અંદર શ્વાસ લેતા હોય એના કારણે આપણે જીવિત છીએ અગર એ ખાલી 5 સેકન્ડ વહી જાય તો બધી બિલ્ડિંગ ઉપડી જશે અર્થનો જે ગ્રેવિટી હશે એ કોઈ બીજા ગ્રહ સાથે ટકરાઈ જશે અને અગર 5 મિનિટ સુધી રાખી તો યુનિવર્સમાં જે એસ્ટ્રોઇડ્સ અને એ બધું છે એ ગ્રેવિટીથી પથ્થરથી હલી જશે અને બધા એ પૃથ્વી ઉપર અટેક કરી દેશે જેવ તો કોઈ એલિયન ઇન્સાનો ઉપર અટેક કરી દેતો હોય તો હવે આગળ વધી સીક્રેટ ઓફ લોગોસ તમે મેકડોનાલ્ડ સેમસંગ અને આ જે કોકોકોલા કંપનીના લોગો જોયા હશે મેકડોનાલ્ડ્સ ઈ છે યલો કલરનો મેક એમ છે તમને એનો કોઈ કી મતલબ ખબર છે શું છે તો એ એક ફૂડ પ્રોડ્યુસર કંપની છે એના કારણે ઈ યલો ને ઈ એના લોગોમાં રાખે છે કારણ કે યલો સેક્રિફાઈસ કરે છે યલો જે છે ઈ કલર હંગર ને વધારે અને ગ્રેટફુલનેસ ને પણ ઈ વધારે તો હવે સેમસંગ ની લોગો માં જે વાત આવે ત્યારે નો કલર છે બ્લુ બ્લુ એટલે એના માટે એટલે રાખ્યો છે કારણ કે બ્લુ છે પ્રાઇડનેસ અને પ્યોરિટી દેખાય છે એટલે એ સારી કંપની હશે એટલે લોકો એવું વિચારી લે કારણ કે બ્લુ કલર છે અને કોકોકોલા રેડ છે રેડ નો મતલબ છે રેડ્સ બહુ જ એટ્રેક્ટફુલ હોય રેડ ને અગર તમે ક્યાંય પણ જુઓ તો તમને એવું લાગશે કે એ બહુ જ મોટો પ્રાઇડ છે એને આપણે લઈ જવો જોઈએ કારણ કે એ બહુ જ સારો કલર છે તમને એવું લાગવા માંડે એટલે કોકોકોલા એનો જે કલર છે લોગોનો એ રેડ ચૂને છે તમ
તમને એ ખબર જ નહીં હોય કે ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે તમારો બ્રેઇન ખાલી કલર થી જ એને લઈ લે છે. કંપનીઝ કા એમ નમ જ એના કલર લઈને એમાં નત નાખી દેતી, એનો પણ રીઝન હોય. હવે આગળ વધી ડિફ ઓફ ગ્રીનલેન્ડ એન્ડ આઈસલેન્ડ. ડિફરન્સ બિટવીન ધ ગ્રીનલેન્ડ એન્ડ આઈસલેન્ડ. અગર હું અત્યારે બોલું કે ગ્રીનલેન્ડ આયા છે અને આઈસલેન્ડ આયા છે, તો ગ્રીનલેન્ડ તમને હરુભરું અને વાતાવરણ સાફ દેખાય અને ગ્રીન ગ્રીન છે બધું, એટલે તમને એવું લાગશે કે આ ગ્રીનલેન્ડ બહુ જ હરિયાળીથી ભરેલું હશે અને આઈસલેન્ડમાં ખાલી આઈસ જ હશે, બરફથી ઢકેલું હશે. પણ અહીંયા ઉલટું છે. ગ્રીનલેન્ડમાં ફૂલી આઈસ છે અને એ સૌથી મોટું એન્ટાર્ટિકાથી બે ગુણા અને નાનું છે, પણ તોય એ બહુ મોટું એન્ટાર્ટિક અને આર્ટિક સર્કલ બનાવે છે. અને એ પૂરું એટલે પૂરું ક્યાંય હરિયાળી નથી, આ ખાલી આઈસ જ છે. અને જે આઈસલેન્ડ છે એ એક દેશ છે અને અહીંયા પૂરી ગ્રીનનેસ છે. તમને શું લાગતું હશે, ગ્રીનલેન્ડ એટલે અહીંયા હરિયાળી હશે અને આઈસલેન્ડ એટલે અહીંયા આઈસ હશે? પણ એવું નથી, નામથી પણ કોઈને જજ ન કરી લેવાય. હવે આગળ વધી એમસીયુઝ એફટી માર્વેલ્સ સિનેમેટિક યુનિવર્સ ફેમસ ડાયલોગ. અવેન્જર્સ એન્ડ ગેમ માં એક ફેમસ ડાયલોગ છે, આઈ લવ યુ 300 ટાઈમ્સ. તમને શું લાગતું હશે કે આ ખાલી એમનેમ જ લઈ લીધો હશે આઈ લવ યુ 300 ટાઈમ્સ? તો આ એટલે લીધો છે કે અગર માર્વેલ ની બધી મૂવીઝ, એમસીયુ ની બધી મૂવીઝ અગર તમે એક લિસ્ટ માં નાખો તો એનો જે ડ્યુરેશન હોય એ બધા આપણે પ્લસ કરતા જઈએ, જે રીતે થોર રેગ્નારોક 130 મિનિટ્સ નું હતું એમ પ્લસ કરતા જઈએ તો એ થશે 3000. અને એટલે આઈ લવ યુ 3000 ટાઈમ્સ એ બોલ્યું છે. બધી વસ્તુનું કઈ મતલબ તો હોય જ, એમનામ જ કોઈ લાવીને ખાલી એમનામ જ સ્ટ્રગલ કરીને આ બધું કરી નથી દેતું, એ બધાનું રીઝન હોય. તો આ તે સાત